ચાલો ગુડ મોર્નિંગ સ્ટુડન્ટ્સ. આપણે હવે ડિડક્શનની લાસ્ટ સેક્શન ભણી રહ્યા છે. સેક્શન નંબર 54G 54G. બરાબર. અત્યાર સુધી તમે ઘણી બધી ડિડક્શનની સેક્શન્સ છે એ કમ્પ્લીટ કરી. હવે એમાંની એક સેક્શન છે એ છે સેક્શન 54G. તમે અંદર ચેક કરો તો તમે અંદર વિગતે આમાં જાણવા તમને મળશે કે આનું પહેલાં છે ને થોડુંક ઇન્ટ્રોડક્શન સમજી લો. આ સેક્શન લાવવાનું રીઝન શું છે, તો તમે જો આમાં થોડા કંઈ ડિટેલમાં ઉતરશો ને તો તમને ખ્યાલ આવશે કે તમે જોતા હો તો મોટા ભાગે પ્રોડક્શન યુનિટ્સ અથવા તો ઔદ્યોગિક જે પણ મોટા આપણે એમ કહીએ કે ઉત્પાદનની પ્રક્રિયા સાથે જોડાયેલી કંપનીઓ છે એના મેન્યુફેક્ચરિંગ યુનિટ એટલે કે ઉત્પાદનના એકમો બધા જોશો તો મોટા ભાગે સિટી એટલે કે શહેરોની આજુબાજુ વધારે હોય છે. તમને હું એક્ઝામ્પલ આપું, સપોઝ અમદાવાદનું, તો અમદાવાદની આજુબાજુના તમે આમ જુઓ તો હાઈવે ઉપર તમે નીકળો તો તમને ખ્યાલ આવે કે ભાવનગરથી જો તમે અમદાવાદ જતા હો તો બગોદરાથી લગભગ એરિયા ચાલુ થઈ જાય. તમે જુઓ તો ચારે બાજુ આમ પ્રોડક્શનને લગતી અલગ અલગ કંપનીઓ છે. હવે આ તમે જોવા જાઓ તો અલ્ટિમેટલી આવા ઉદ્યોગોનો ફાયદો કોને મળે છે, તો કે શહેરોને. પછી તમે ચેક કરવા જાઓ રાજકોટ, તો રાજકોટનો ઘણો બધો ઉત્પાદનને આધારિત બધી કંપનીઓ ઉત્પાદન કરે છે ત્યાંય તે. પછી ચેક કરો તમે વડોદરા, તો વડોદરાથી ભરૂચનો એરિયા છે આખો વચ્ચેનો હાઈવે, રસ્તાની બંને બાજુ તમને ઉત્પાદન કરતી કંપનીઓ જોવા મળશે, પ્રોડક્શન યુનિટ બધા જોવા મળશે. હવે આ ફાયદો શહેરોથી લઈને ગામડા સુધી પહોંચે, આ ઓબ્જેક્ટિવ સાથે સેક્શન નંબર 54Gની શરૂઆત થાય છે કે ભાઈ શહેરોમાં જે ઔદ્યોગિક વસાહતો છે અથવા તો ઔદ્યોગિક એકમો છે એને તમારે ક્યાં લઈ જવાના છે, એને શિફ્ટ કરીને તમારે લઈ જવાના છે એને ગામડાઓ તરફ, જેથી આ બધો લાભ જે માત્ર ને માત્ર શહેરોને મળે છે એ ગામડાને પણ મળતો થાય. ઓકે, આ એનો ઓબ્જેક્ટિવ પહેલી વસ્તુ. એટલે શહેરી વિસ્તારમાં સ્થિત ઔદ્યોગિક સાહસની મિલકતોને ફેરબદલીથી મૂડી નફા અંગે કરમુક્તિ. જુઓ, આ રીતનું આપણું કાંઈક સ્ટેટમેન્ટ છે. એટલે એનો મતલબ એમ થયો કે તમે તમારા શહેરમાં જે ઉત્પાદન કરતા એકમો છે એને બંધ કરો. એને બંધ કરો એટલે તમારે શું કરવું પડે, તો કે ઉદ્યોગ સાહસિક તરીકે તમારે અમુક ખર્ચાઓ છે એ વધારાના આવશે. સમજો, તમે તમારી મશીનરી બંધ કરો છો, તમે તમારી જમીન ઉત્પાદન માટેની છે આખી ઇન્ફ્રાસ્ટ્રક્ચર ફેસિલિટીને શહેરમાંથી ગામડે લઈ જાઓ એટલે લાવવા મૂકવાનો ખર્ચ પણ થાય, અને સાથે શું થાય, સાથે તમારી જગ્યાના પરિવર્તનને લીધે ઘણી બધી સરળતા તમારી હોય વહી જાય. સમજો, એટલે આ બધી સરળતા એની વહી જતી હોય તો સામે સરકાર એમ વિચારે કે સરકાર ફાયદો આપવા માટે તૈયાર હોય છે. હવે તમે જુઓ તો સૌથી પહેલો પોઈન્ટ આ કલમનો તમારે જોવાનો એ છે મૂડી મિલકત લાંબા ગાળાની હોય તો પણ ચાલશે અને ટૂંકા ગાળાની હોય તો પણ ચાલશે. એનો મતલબ એમ છે કે તમે તમારી મિલકતો વેચી દો શહેરમાં અને પછી ગામડે જઈને નવી મિલકત વસાવતા હો, આ પ્રકારની પરિસ્થિતિ હોય ત્યારે કલમ નંબર 54G તમને લાગુ પડે. એનો પહેલો પોઈન્ટ છે કે લાંબા ગાળા અને ટૂંકા ગાળાનો મૂડી નફો. ઓકે, જે પણ પ્રકારની અત્યાર સુધીની તમે કલમ 54ની જેટલી સિરીઝ તમે જોઈ હોય તો એમાં લાંબા ગાળાની મૂડી મિલકતમાં જ ફાયદો મળતો, તો આ એક જ એવી સેક્શન છે જેમાં ટૂંકા ગાળાનો મૂડી નફો હોય તો પણ ચાલશે. પછી બીજો પોઈન્ટ જુઓ કે ભાઈ શહેરી વિસ્તારમાંથી ગામડાના વિસ્તારોમાં ઉત્પાદન લઈ જવામાં આવે. આ આપણો બીજો પોઈન્ટ છે કે ભાઈ શહેરી વિસ્તારમાંથી બધી વસ્તુઓ વેચીને અથવા તો બંધ કરીને તમારે શું કરવાનું છે, ગામડા તરફ તમે તમારા ઉત્પાદન એકમને લઈ જવાનું છે. આ પોઈન્ટ નંબર 2. પોઈન્ટ નંબર 1 થયો લાંબા ગાળા અને ટૂંકા ગાળાની મૂડી મિલકત. પોઈન્ટ નંબર 2 થયો કયો, તો કે શહેરી વિસ્તારમાંથી ગામડામાં લઈ જવાનું છે. ત્રીજો પોઈન્ટ, ફેરબદલીનું કારણ ગામડામાં સ્થળાંતરિત કરવામાં આવે એ છે. સમજો, ધંધાના માલિક તરીકે તમે એમ વિચારો છો કે શહેરમાંથી
અમે ક્યાં વયા જશું? ગામડામાં વયા જશું. ઓકે, આ છે આપણો પોઈન્ટ નંબર 3. આ ત્રણે આમ ઇઝીલી સમજાઈ જાય એ પ્રકારના પોઈન્ટ્સ છે. પોઈન્ટ નંબર 4 તમે જુઓ તો ફેરબદલીથી 1 વર્ષ પહેલા અને 3 વર્ષ સુધીના સમયગાળાના, એટલે કે ફેરબદલી પછીના 3 વર્ષના સમયગાળામાં તમે નવી મિલકત ખરીદેલી હોવી જોઈએ. ફેરબદલી અથવા તો આપણે એમ કહીએ ને કે ફેરબદલી અહીંયા આગળ અલગ છે અને અહીંયા ફેરબદલીનો શબ્દ અલગ છે. આ ફેરબદલી એટલે શું? આ વેચાણ છે. ઓકે, અને આ ફેરબદલી શું છે? તો કે તમારા જે પણ જૂના ઉત્પાદનને લગતા સાધનો છે એ તમે શહેરમાંથી ક્યાં લઈ જાઓ છો? ગામડે લઈ જાઓ. આ થયો આપણો ચોથો પોઈન્ટ. ઓકે, તમે કહેશો સર ઓકે આ 3 પોઈન્ટ એ સમજાઈ ગયા, ચોથો પોઈન્ટ પણ સમજાઈ ગયો છે. 5મો પોઈન્ટ કે ભાઈ જે નવી ખરીદેલી મિલકત છે એ 3 વર્ષ સુધી વેચી શકાશે નહીં. ઓકે, 3 વર્ષ સુધી વેચી શકાય એમ નથી. ઓકે, ચલો આટલી વસ્તુઓ તો આપણને ખ્યાલ આવી ગઈ કે ભાઈ આટલી વસ્તુઓ બને ત્યારે તમારું કામ છે એ પૂરું થશે. ઓકે, ચાલો પછીનો આખો તમે પોઈન્ટ જુઓ તો એ શું છે? કર મુક્તિની રકમ, એટલે કે કેટલી રકમ તમને મળશે કર મુક્તિમાં. તો જ્યારે મૂડી નફાની રકમ કરતા રોકાણની રકમ વધુ હોય તો પૂરેપૂરો મૂડી નફો કર મુક્ત. સમજો રોકાણ એટલે શું? તો કે રોકાણ એટલે તમે જે પણ નવી જમીન લીધી છે, નવી મશીનરી લીધી છે, અથવા તો સ્થળાંતર માટેના નક્કી થયેલા ખર્ચ, આ બધું જ તમારું શેમાં કન્સિડર થાય છે? રોકાણ તરીકે કન્સિડર થાય છે. ઓકે, હવે જો આ પહેલો જ પોઈન્ટ સમજીએ તો આપણું જૂનું જાણીતું એક્ઝામ્પલ પાછું લાવું કે વેચાણ છે એ 15 લાખ રૂપિયાનું હોય, ખરીદી 10 લાખની હોય. ઓકે, તો મૂડી નફો કેટલા રૂપિયાનો થશે? 5 લાખ રૂપિયાનો. હવે 5 લાખની સામે તમે તમારું રોકાણ અથવા તો ઉપર જે જણાવેલી વસ્તુઓ છે એ તમે 5,50,000ની લીધી તો તમારો 5 લાખ રૂપિયાનો પૂરેપૂરો મૂડી નફો કેવો થઈ જશે? કરમુક્ત. આ થયો આપણો પોઈન્ટ નંબર 1. ઓકે, પહેલો પોઈન્ટ આપણો આ થયો કે ભાઈ તમારો જેટલો પણ મૂડી નફો થતો હતો એનાથી વધારે તમે રોકાણ કરેલું છે. કદાચ એવી પરિસ્થિતિ બને કે તમે આ બીજી સિચ્યુએશનની વાત કરું, કદાચ તમારી રોકાણની રકમ મૂડી નફા કરતાં કેવી હોય? ઓછી હોય. હું તમને એક એક્ઝામ્પલ આપું. 5 લાખની બદલે તમે રોકાણ કરો છો કેટલું? તો કે 4 લાખ રૂપિયા. એટલે કે મૂડી નફા કરતાં રોકાણની રકમ કેવી છે? ઓછી છે. તો એ પરિસ્થિતિમાં વધારાના જે 1 લાખ રૂપિયા વધ્યા એ કેવા થશે? કરપાત્ર. ઓકે, આ સિમ્પલ આપણે જે ગણતરીઓ કરતા હતા એ સેમ વે. આમાં બીજું કોઈ વસ્તુ નવી તમને આપેલી નથી. એટલે હવે તમે આમ જોવા જાઓ તો ઓવરઓલ ફરીથી એક વખત આપણે આ પોઈન્ટ્સને જોઈ લઈએ તો સૌથી પહેલો પોઈન્ટ એવો છે કે લાંબા ગાળા અને ટૂંકા ગાળાની મૂડી મિલકત હોવી જોઈએ. આ પહેલો પોઈન્ટ. બીજો પોઈન્ટ એવો છે કે શહેરી વિસ્તારમાંથી ગામડાના વિસ્તારોમાં ઉત્પાદન લઈ જવામાં આવેલું છે. આ બીજી શરત કે ભાઈ આપણે શહેરમાંથી ગામડે લઈ ગયા. ત્રીજું કે ફેરબદલીનું કારણ મુખ્યત્વે શું હોવું જોઈએ? તો કે મુખ્યત્વે શહેરમાંથી આપણે શું કરીએ છીએ? આપણી બધી વસ્તુઓ લઈને ગામડે પહોંચી જઈએ છીએ, ત્યાં જઈને ઉત્પાદન કરવાના છીએ. કેટલો સમયગાળો? તો કે જ્યારે તમે ફેરબદલી કરો છો એટલે કે વેચાણ કરો છો ત્યારથી 1 વર્ષ પહેલાં અને પછીના 3 વર્ષ સુધીમાં તમારે નવી મિલકતો ખરીદી લેવાની છે. ઓકે, તમે કહેશો સર બરાબર. 5મો પોઈન્ટ શું છે? તો કે જે ફેરબદલી કરી, સમજો ફેરબદલી કરી અને નવી મિલકત લીધી, આ નવી મિલકત છે એ તમે 3 વર્ષ સુધી વેચી શકશો નહીં. ઓકે, તો આટલા પોઈન્ટ છે એ તમારા ઇમ્પોર્ટન્ટ. અને છેલ્લે આપણે જોઈએ તો કર મુક્તિને લગતી બંને પરિસ્થિતિઓ પણ આપણે જોઈ લીધી. હવે તમારા લેવલે તમારે શું કરવાનું છે?
કલમ નંબર 54ની જે આખી સિરીઝ ચાલી છે આપણી વિડીયોની, એમાં બોર્ડ ઉપર મેં જેટલા પોઈન્ટ લખેલા છે એની એક સરસ મજાની પોઈન્ટ બુક છે એ તમારે તૈયાર કરવાની છે. ઓકે, તો એની ઉપર તમારે ખાસ ધ્યાન આપવાનું છે કે આની પોઈન્ટ બુક બનાવી નાખો એટલે એક્ઝામ ટાઈમે તમારા માટે વાંચવું કેવું થઈ જાય, સરળ થઈ જશે. ઓકે, બાકી એ સિવાય તમારે મેં તમને હમણાં મીટમાં તે વાત કરી લીધી, એટલે લેક્ચર્સ છે એ આપણે હજી આગળ દાખલાઓ થોડા ગણી લઈએ પછી ગૂગલ મીટમાં લેક્ચર રાખશું. ઓકે, તો અત્યારે આપણે આમાં આટલું રાખીએ છીએ.